સુપરમાર્કેટમાં હવે દૂધ લેવા જઈએ તો આ એક સીધું સરળ કામ ખૂબ જ અટપટું થતું જાય છે, કારણ કે એટલા બધા પ્રકારના દૂધ આવે છે. લાઇટ મિલ્ક, સ્કીમ મિલ્ક, ફૂલ ક્રીમ મિલ્ક એ બધા પ્રકારો તો હતા જ, તેમાં વધુ એક ઉમેરો થયો છે A2 મિલ્કનો. જોકે આ કોઈ નવી વાત નથી, કારણ કે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડે A2 મિલ્કને ક્ષેત્રે એક દાયકા અગાઉ પહેલ કરી છે. શું છે આ A2 મિલ્ક, તેમાંથી શું શરીરને મળે છે અને તેના પર કયા વૈજ્ઞાનિક સંશોધનો થયા છે, આવો જાણીએ ગુજરાત વેટરનરી કાઉન્સિલના રજિસ્ટ્રાર ડોક્ટર પોષકભાઈ પટેલ પાસેથી. પોષકભાઈ, વેલકમ ટુ SBS રેડિયોઝ ગુજરાતી લેંગ્વેજ પ્રોગ્રામ. થેન્ક યુ, એન્ડ દરેક શ્રોતા મિત્રોને નમસ્કાર. પોષકભાઈ, પહેલા તો ટૂંકમાં તમારી ઓળખાણ આપી શકશો? હું વડનગર પાસે કરશનપુરા નાનું ગામ છે મહેસાણા જિલ્લામાં, તેનો વતની છું. મેં આણંદ વેટરનરી કોલેજમાંથી 91મી સાલમાં પશુ ચિકિત્સા અને પશુપાલનની ડિગ્રી લીધી છે. પછી 10 વર્ષ મેં પંચમહાલ સાબરકાંઠાના આદિવાસી વિસ્તારમાં પશુ ચિકિત્સક તરીકે સેવા આપી અને 2002-10 સુધી પોરબંદર, રાજકોટ, ભાવનગરના જુદા જુદા સૌરાષ્ટ્ર જિલ્લાઓમાં પશુ સંવર્ધન અધિકારી અને રિજિયોનલ જોઈન્ટ ડાયરેક્ટર તરીકે સેવા આપી છે. ગુજરાત પશુ ચિકિત્સા પરિષદમાં હું ઇલેક્ટેડ મેમ્બર રહ્યો 6 વર્ષ સુધી, 2 વર્ષ સુધી પ્રેસિડેન્ટ રહ્યો. લોક સેવા અને કૌશલ વિકાસ બોર્ડ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની, એમાં 2.5 વર્ષ સુધી મેં સેક્રેટરી તરીકે ફરજ બજાવી છે. અને તાજેતરમાં જ એક પ્રોગ્રામ કર્યા પછી હું 2010-2012 વચ્ચે આણંદ ખાતે મેં માસ્ટર્સ કર્યું પશુપાલન શિક્ષણ વિસ્તરણ જાહેર આરોગ્ય અને એપિડેમિયોલોજીમાં. પોષકભાઈ, પશુપાલન ક્ષેત્રે તમારો ખૂબ જ બહોળો અનુભવ રહ્યો છે, અમને કહેશો કે જે જુદા જુદા પ્રકારના દૂધ આવે છે અલગ અલગ પશુઓમાંથી, શું તે બધા જ માનવ ઉપયોગ માટે સ્યુટેબલ હોય છે ખરા? હા, આપણી સંસ્કૃતિમાં, ભારતીય સંસ્કૃતિ અતિ પુરાણી સંસ્કૃતિ છે, એમાં ઉલ્લેખ છે મુજબ બકરી છે, ગીઠા છે, ઊંટ છે, ગાય, ભેંસ, આ પ્રાણીઓનું દૂધ આપણે મોટાભાગે ઉપયોગમાં લઈએ છીએ. અને મેં પોતે ચારેક પ્રાણીનું દૂધ તો મેં પીધેલું છે, 5-1 પ્રાણીઓનું લગભગ. અને જ્યાં ભણવા ગયો દરમિયાન મને રસ પડ્યો, મારો દૂધ ગંગા પ્રોજેક્ટ છે, દુનિયાના તમામ લોકો આપણી ભારતીય ગાયનું દૂધ પીએ અને એ બી આરોગ્યપ્રદ, સ્વાસ્થ્યપ્રદ અને રોગમુક્ત, જંતુમુક્ત દૂધ પીઓ, એવું મારું એક મિશન છે દૂધ ગંગા. અને એટલે હું જાનવરોમાં હોમિયોપેથી બી કરું છું સાથે સાથે. તો ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડમાં જે આ શરૂઆત થઈ છે, જોકે શરૂઆત ઘણા વર્ષો પહેલા થઈ હતી પણ હવે થોડી વધારે લોકપ્રિય થતી જાય છે, A2 મિલ્ક, તમને કહેશો શું છે આ A2 મિલ્ક? હા, A2 મિલ્ક વિશે તમે બિલકુલ સાચી વાત કીધી. ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડના સાયન્ટિસ્ટોએ આની પર ખૂબ ઘણા સમયથી પ્રયોગો ચાલુ કરેલા છે અને આપણા આયુર્વેદિક વિજ્ઞાનમાં ભારતીય ગાય અને એની ઉપયોગિતા વિશે ઘણું બધું લખાયું છે, પણ એનું વૈજ્ઞાનિક પૃથક્કરણમાં ભારતીય વંશની જે ગાયો છે એની અંદર જે પ્રોટીન આવે છે દૂધમાં, એની અંદર જે અમિનો એસિડ છે એ પ્રોલિન નામનો અમિનો એસિડ હોય છે, જેને કારણે સારા પ્રકારનું કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, કેન્સર અને કુશાગ્ર બુદ્ધિ થાય એવા સેરેબ્રોઇડ્સ હોય છે, જુદા જુદા પ્રકારના સૂક્ષ્મ તત્વો જે શરીરના વિકાસ માટે જરૂર હોય છે તે ખૂબ સારા પ્રમાણમાં આપણી ભારતીય વંશની ગાયમાં હોય છે, એને આપણે A2 મિલ્ક કહીએ છીએ. અને ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના ઘણા બધા સ્ટોરોમાં A2 મિલ્ક કોર્પોરેશન નામની કંપનીઓ બી ચાલુ થઈ છે. એટલે માત્ર ભારતીય દેશી ગાયના દૂધમાં હતો હોય પણ ફેક્ટરીમાં પણ બનાવી શકાય? ફેક્ટરીમાં નથી બનાવી શકાતું. ભારતીય વંશની ગાયમાં 99%-100% સુધીનું પ્રમાણ A2 મિલ્કનું હોય છે. અને બીજી જે ગાયો દૂધ હોય છે, ખાસ કરીને ભેંસોમાં 60-70% પ્રમાણ A2 હોય છે અને વિદેશી કુળની જે ગાયો હોય છે એમાં 40-60% પ્રમાણ A2 મિલ્કનું હોય છે. બાકી A1 મિલ્ક ની અંદર હિસ્ટિડિન નામનો અમિનો એસિડ હોય છે પ્રોટીનમાં, જેને બીટા કેસોમોર્ફિન્સ નામના દ્રવ્યો શરીરમાં છૂટા પડે છે. અને ન્યૂઝીલેન્ડના સાયન્ટિસ્ટ એની પર એક બુક લખી છે, ડેવિલ ઇન ધ મિલ્ક, એમાં એવું કહે છે કે એ દૂધ પીવાથી સારા પ્રકારનું કોલેસ્ટ્રોલ ખરાબ પ્રકારનું થઈ જાય છે, શરીરમાં એવા ફ્રી રેડિકલ્સ બહાર પડે છે જે કાર્સિનોજેનિક હોય છે, ડાયાબિટીસ કરે છે, થાઇરોઇડ કરે છે, ઓટિઝમ કરે છે અને શરીરમાં જુદા જુદા પ્રકારના રોગો કરે છે. ત્યાં આપણા ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના સાયન્ટિસ્ટો વુડફોર્ડ નામના સાયન્ટિસ્ટ છે એની પર કામ કરી રહ્યા છે. કીથ વુડફોર્ડની પુસ્તક છે ડેવિલ ઇન ધ મિલ્ક, જેમાં ખાસ કરીને જે પશ્ચિમી દેશોમાં ગાયો હોય છે
એમના દૂધમાં રહેલ એ વન પ્રોટીન વિશે થોડું વધારે વિશ્લેષણ છે જે શ્રોતા મિત્રોને રસ પડે. તમે જે દૂધ ગંગા પ્રોજેક્ટની વાત કરી જેમાં તમે ખાસ દેશી ગાયના દૂધનું એનો જ પ્રચાર કરી રહ્યા છો, તો શું ભારતમાં પણ દેશી ગાયના દૂધનું કન્ઝમ્પશન ઘટ્યું છે? ઘટ્યું એનો એક પાપનો ભાગીદાર હું છું. દસેક વર્ષ મેં બી શંકર સંવર્ધનનું કામ સરકારની નીતિ મુજબ કરેલું. તો 2003 મને એક મારા ઘરે મારા બાબાને થોડો પ્રોબ્લેમ હતો, જેના કારણે મેં એક દેશી ગાયનું દૂધ પીવાનું ચાલુ કર્યું. અને મારો બાબો આજે 13 વર્ષનો થયો અને મેં કોઈ પણ પ્રકારનું વેક્સિન નથી અપાવ્યું, બિલકુલ નોર્મલ ચાઇલ્ડ તરીકે મોટો થયો. એના પછી મને રસ પડ્યો અને મેં ઘણી બધી જગ્યાએ શુદ્ધ સંવર્ધન એટલે દેશી ગાયના સંવર્ધન માટેની યોજનાઓ મૂકી અને કોઇન્સિડન્ટલી સરકારે મને ત્યાં જ સેવા આપવાની, મતલબ ગૌ સેવા આયોગમાં મને સેવા કરવાનો મોકો મળ્યો. અને માનની આપણા જે તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ, અત્યારના જે વડાપ્રધાન છે, એમણે એમને ઘણું બધું સારું બજેટ ગૌ સેવામાં આપ્યું છે. આ વખતે 500 કરોડથી વધારેની એક યોજના એમને મૂકી, રાષ્ટ્રીય ગૌ મિશન, જેમાં દેશી ગાય જુદી જુદી ગાયોના સંવર્ધન માટેની યોજનાઓ મેં બનાવી છે. અને આપને કહેતા મને આનંદની લાગણી થાય છે કે 2012 ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થઈ હતી ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં, એમાં ન્યુઝીલેન્ડ, ડેનમાર્ક અને જર્મનના સાયન્ટિસ્ટો એવું કીધું કે અમે સોનું આપીને પણ તમારી ગાય, ગીર ગાય અને કાગરેજ ગાય ખરીદીશું, એનું સંવર્ધન કરીશું. 3-4 દેશોએ આ ક્ષેત્રમાં દેશી ગાયમાં દૂધમાં રસ લીધો છે, પણ બધા જ હજી કન્વિન્સ નથી થયા, એ પણ હકીકત છે. શ્રોતા મિત્રોને જણાવવું જોઈએ કે ઘણી બધી રિસર્ચ હજી પણ ચાલી રહી છે. તો એવા કયા કારણો છે કે દેશી ગાયમાં આ પ્રોટીન વધારે બને છે? એટલે કારણો, જનીન રીતે આપણે જે ગાયનો વિકાસ થયો છે, આપણે ગાયનો જે બાંધો છે, એનું જે જીનોટિકલ નેમ અમે કહીએ બોસ ઇન્ડિકસ છે આપણી ગાયનું નામ, વિદેશી કુળની ગાયનું નામ બોસ ટોરસ છે. અને મારી ધ્યાન મુજબ અત્યારે 80 થી વધારે દેશોમાં આપણી દેશી ગાયની પ્રસિદ્ધિ થઈ રહી છે અને એ લોકો આપણી સાથે દેશી ગાયના સંવર્ધન માટે કામ કરવા માંગે છે. પણ દેશી ગાયમાં A2 હોવાનું કારણ માત્ર જેનેટિક્સ છે? હા, એટલે માત્ર અત્યારે તો જીનેટિક્સ જ કહી શકાય, એમાં હજુ ઘણું બધું વિસ્તારપૂર્વક સંશોધનની જરૂરત જણાઈ રહી છે. હજુ સંશોધન ભારતમાં નથી થયું. ગુજરાત પાસે રાઇટ નાઉ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે એવા કોઈ ટેસ્ટ નથી કે આપણે A1 મિલ્ક અથવા A2 મિલ્ક ડિસ્ટિંગ્વિશ કરી શકીએ, પણ ભવિષ્યમાં થશે અને એના માટે હું સંપૂર્ણપણે આશાવાદી છું. મારું નામ પોષક છે અને રિયાલિટીમાં ભગવાને સાર્થક કરવા માટેનું એક આ પ્લેટફોર્મ આપ્યું એવું હું સમજુ છું. પોષકભાઈ, બીજી કોઈ માહિતી જે તમે દૂધ ગંગા પ્રોજેક્ટ કે આ A2 મિલ્ક વિશે શ્રોતા મિત્રોને આજે આપવા માંગતા હો? ખાસ કરીને મારે એવું કેવું છે કે દૂધ તો બરાબર છે, પણ એના ગૌપુત્રના અર્કમાંથી પણ એક વિડીયો હમણાં શેર કર્યો હતો ઓસ્ટ્રેલિયાના ઘણા મિત્રો સાથે, કે જૂનાગઢની એક એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ 7 વર્ષ બાયોટેક કામ કર્યું અને એના મૂત્રમાંથી 132 થી વધારે ન્યુટ્રિયન્ટ્સ, વિટામિન્સ અને મિનરલ્સ મળે છે આપણી ગાયના. પછી સાયકોસોમેટિક રોગોમાં અને ગાયને જોડે બાંધવાથી ઘણા બધા આપણા ઓરાજ અથવા નેગેટિવ એનર્જીમાં પણ સંશોધનો થઈ રહ્યા છે. જર્મન અને જાપાનીઝ સાયન્ટિસ્ટો એની પર કામ કરી રહ્યા છે. તો એવું કહેવાય છે કે આપણી ગાય ઉપર હાથ ફેરવાથી આપણી પોતાની નેગેટિવ એનર્જી અદૃશ્ય થઈ જાય છે અને આપણને પોઝિટિવ એનર્જી મળે છે, એવું આપણા ઋષિ મુનિઓ કહેતા હતા. મારા ગુરુજી ખુદ કહેતા હતા, હું નહોતો માનતો પહેલા 10 વર્ષ પહેલા, જે વૈજ્ઞાનિક સાધનોમાં આપણે માપી શકીએ છીએ ઓરા, કે તમે ગૌશાળાની વચ્ચે રહો અને પછી ગૌશાળાની બહાર રહો તો જે સાધનોથી ઓરા તમારો 2-3 ગણો વધી જતો હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ કુદરતી રીતે તમારામાં ક્રિએટ થતી હોય છે, એવો મારો સ્વ અનુભવ બી છે મારો પોતાનો. અને સાથે અત્યારે એ વિષય પર સંશોધનો પણ થઈ રહ્યા છે. બિલકુલ થઈ રહ્યા છે, પરફેક્ટલી થઈ રહ્યા છે. મારા દૂધ ગંગા પ્રોજેક્ટ વિશે હું કહીશ, એક પ્રોગ્રામ હું ભણ્યો હતો 2010, એ વખતે મને એવું દેખાયું કે ભાઈ મારું સર્જન આ ધરતી ઉપર જાનવરોની સારવાર એકલી કરવા માટે નથી થયું. તો 10-11 વર્ષમાં મેં બહુ ઓછા લોકોને ગાયનું દૂધ માટે પ્રચાર કર્યો હશે, પણ હું શિક્ષણ વિસ્તારમાં ભણવા ગયો એટલે એ વખતે મેં વિચાર્યું કે ભાઈ દુનિયાના તમામ લોકો આ દેશી ગાયનું દૂધ પીએ તો એમની શારીરિક, માનસિક અને સોશિયલ સ્ટેટસમાં ઘણું બધું અપડેટમેન્ટ આવે, તેના કારણે એમનો પરફોર્મન્સ ખૂબ સારો વધે અને જાહેર આરોગ્ય સારું થાય, એના માટેનું એક મિશન મેં લીધું છે દૂધ ગંગા. અને એમાં એક પંચલાઈન એવી છે મારી, સેવિંગ ટુ ધ પ્રોડ્યુસર એન્ડ સેફ્ટી ટુ ધ કન્ઝ્યુમર. જે લોકો દૂધ પેદા કરે છે એમને પોષણક્ષમ સારા ભાવો મળે અને લોકો આર્થિક રીતે સમૃદ્ધ થાય, ગામડાના લોકો, શહેર અથવા જે લોકો ગાયનું દૂધ પીવે છે, સારું પોષણયુક્ત અને જંતુમુક્ત દવા મુક્ત એમને દૂધ મળે અને લોકો ખૂબ સ્વાસ્થ્યી રહે અને એમનું પબ્લિક હેલ્થ સારું થાય, એવું મારું એક મિશન છે.
પોષકભાઈ, આજે તમે વિગતે તમારા પ્રોજેક્ટ વિશે અને આ ખાસ એ ટુ મિલ જે અમને ઓસ્ટ્રેલિયામાં બહુ સહેલાઈથી હવે સુપરમાર્કેટમાં મળવા માંડ્યું છે તેના વિશે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. વન્સ અગેન નમસ્કાર. જય હિન્દ, જય ભારત, વંદે ગૌ માતરમ.